વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ 7 સામાજિક વિજ્ઞાન પાઠ 11 વાતાવરણની સજીવો પર અસરો. તો સૌથી પહેલાં આપણે સમજીશું વાતાવરણનું નિર્માણ કઈ રીતે થયું છે. તો આપણે સૌ જાણીએ છીએ મિત્રો કે આપણી જે પૃથ્વી છે એ સૂર્યમાંથી છૂટી પડી છે. આપણને ખ્યાલ છે એવો, આપણી જે પૃથ્વી છે સૂર્યમાંથી છૂટી પડી છે. અને જ્યારે એનો ઉદ્ભવ થયો ને મિત્રો, ત્યારે એ અગનગોળાના રૂપમાં હતી. કેવા રૂપમાં હતી? અગનગોળાના રૂપમાં હતી. પછી ધીમે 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 આ જે અગનગોળો છે એ ઠંડો પડવા લાગે છે. અને આ અગનગોળો પછી કેટલાક તત્વોમાં રૂપાંતર પામે છે, જેમ કે તેમાં રહેલા જે તત્વો છે એ પ્રવાહી, ઘન અને વાયુ, આમ ત્રણ સ્વરૂપમાં રૂપાંતર પામે છે. પૃથ્વી જે સૂર્યમાંથી છૂટી પડે છે એ શરૂઆતમાં એનું સ્વરૂપ કેવું હોય છે? અગનગોળાનો. આ અગનગોળો ધીમે ધીમે પછી ઠંડો પડે છે અને ત્યાર પછી એ કેટલા સ્વરૂપમાં રૂપાંતર પામે છે? ત્રણ સ્વરૂપમાં. કયા કયા? પ્રવાહી, ઘન અને વાયુ સ્વરૂપમાં રૂપાંતર પામે છે. હવે જુઓ, જે તત્વોનું ઘન સ્વરૂપમાં રૂપાંતર થયું ને તેને આપણે મૃદાવરણ તરીકે ઓળખીએ છીએ, જેનો આપણે અગાઉ અભ્યાસ કરી ગયા છે. જે તત્વોનું પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થયું તેને જલાવન તરીકે આપણે ઓળખીએ છીએ. અને જે તત્વોનું વાયુ સ્વરૂપમાં રૂપાંતર પામ્યું તેને આપણે વાતાવરણ તરીકે ઓળખીએ છીએ. ફરીથી રિપીટ કરીએ કે જે તત્વોનું ઘન સ્વરૂપમાં રૂપાંતર પામ્યું તેને આપણે મૃદાવરણ તરીકે ઓળખીએ છીએ. જે તત્વોનું પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર પામ્યું તેને આપણે જલાવરણ તરીકે ઓળખીએ છીએ. અને જે તત્વોનું વાયુ સ્વરૂપમાં રૂપાંતર પામ્યું તેને આપણે વાતાવરણ તરીકે ઓળખીએ છીએ. અને આપણે અગાઉ 10મા પાઠમાં પણ અભ્યાસ કરી ગયા પૃથ્વીના 4 આવરણો, મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ. એમાં ત્રીજું જે આવરણ છે વાતાવરણ, જેના વિશે આપણે અભ્યાસ કરવાના છીએ કે વાતાવરણ એટલે શું, વાતાવરણની સજીવ પર અસરો. તો વાતાવરણનું નિર્માણ કઈ રીતે થયું એ આપણે જોયું. હવે એનું વ્યાખ્યા જોઈએ કે વાતાવરણ એટલે શું. 10મા પાઠમાં પણ અગાઉ આપણે અભ્યાસ કરી ગયા છે એટલે આપણે રિપીટ કરીશું તેની વ્યાખ્યા. પૃથ્વીની ચારે બાજુ વીતળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. કોને કહેવાય વાતાવરણ? પૃથ્વીની ચારે બાજુ વીતળાઈને આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. મિત્રો, આ વાતાવરણ પૃથ્વી સપાટીથી સેંકડો કિલોમીટર ઊંચાઈ સુધી વિસ્તરેલું છે, ખૂબ દૂર સુધી. એની ઉપરની સીમા કેટલી ઊંચાઈ આવેલ છે તે સ્પષ્ટ કહેવું મુશ્કેલ છે. તેમ છતાં પૃથ્વીના ગુરુત્વાકર્ષણની અસર, આપણે એ રીતે માની શકીએ કે પૃથ્વીના ગુરુત્વાકર્ષણની અસર અવકાશમાં જ્યાં સુધી રહેલી છે ત્યાં વાતાવરણ પૂરું થયેલું માનવામાં આવે છે. પૃથ્વી સપાટીથી લગભગ 32 કિલોમીટરની ઊંચાઈ સુધીના વાતાવરણના પદમાં 99% જેટલી હવા સમાયેલી છે. પૃથ્વી સપાટીથી મિત્રો આપણે જેમ જેમ ઊંચે જઈએ ને તેમ તેમ આ જે હવા છે એ પાતળી થતી જાય છે. કેવી થતી જાય? જેમ જેમ આપણે ઉપર જઈએ તેમ તેમ હવા પાતળી થતી જાય. હવે આપણે જોઈએ વાતાવરણમાં વાયુઓનું પ્રમાણ. તમને અહીં એક આકૃતિ પણ આપેલી છે, જોઈએ આપણે સમજતા જઈએ. તો વાતાવરણ જાણીએ છીએ મિત્રો, આપણે વાતાવરણ વિના પૃથ્વી પર જીવસૃષ્ટિનું અસ્તિત્વ અશક્ય છે. વાતાવરણમાં વિવિધ વાયુઓ છે. આપણું જે વાતાવરણ છે વાયુ, પ્રવાહી અને ઘન તત્વોનું બનેલું છે, આપણે જાણીએ છીએ. 10મા પાઠમાં પણ એના વિશે આપણે વિગતે વાત કરી ગયા છે. મિત્રો, તેમાં રહેલા ઓક્સિજન અને નાઇટ્રોજન આ બે વાયુઓ મહત્ત્વના છે, આપણે જાણીએ છીએ. કેમ કે ઓક્સિજન અને નાઇટ્રોજન વાયુ એ જીવસૃષ્ટિ માટે ખૂબ અગત્યના છે. વાતાવરણની અંદર ધુમ્મસ, ઝાકળ, વાદળ આ જે છે એ બધા વાતાવરણમાં રહેલા પાણીના સ્વરૂપ છે. આ શું છે? વાતાવરણમાં રહેલી ધુમ્મસ, ઝાકળ, વાદળ આ શું છે?
વાતાવરણમાં રહેલા પાણીના સ્વરૂપો છે. પ્રવાહી તત્વોમાં મુખ્યત્વે બરફના કણો અને જીવજંતુઓનો આપણે સમાવેશ કરી શકીએ. પ્રવાહી તત્વોમાં બરફના કણો અને જીવજંતુઓ. મિત્રો, આપણે જાણીએ છીએ કે વાતાવરણ પૃથ્વીને દિવસે સૂર્યની ગરમી અને રાત્રે અતિશય ઠંડીથી આપણને બચાવે છે. એટલે દિવસ દરમિયાન જે અતિશય ગરમી પડે છે એનાથી અને રાત્રે અતિશય ઠંડીથી વાતાવરણ આપણું રક્ષણ કરે છે, આપણને બચાવે છે. મિત્રો, વાતાવરણમાં રહેલા વાયુઓનું પ્રમાણ અહીં જે કોષ્ટકમાં આપ્યું છે આપણે અત્યારે વાત કરીશું. એની અંદર નાઇટ્રોજન આશરે 130 કિલોમીટર સુધી આપણને જોવા મળે. નાઇટ્રોજન વાયુ જુઓ તમને અહીં આપેલું છે ને, નાઇટ્રોજન ટકાવારી પણ આપેલી છે 78.03 આ નાઇટ્રોજનનું પ્રમાણ. એટલે નાઇટ્રોજન આપણને 130 કિલોમીટર સુધી જોવા મળશે. એનું પ્રમાણ કેટલું છે? 78.03%. ત્યાર પછી જુઓ મિત્રો, ઓક્સિજન વાયુ જે આશરે 110 કિલોમીટર સુધી વિસ્તરેલો જોવા મળશે અને કાર્બન ડાયોક્સાઇડ આશરે 20 કિલોમીટર સુધી જોવા મળે છે. જુઓ, આપણે અગાઉ પણ શીખી ગયા છે કાર્બન ડાયોક્સાઇડ વાયુ વજનમાં કેવો છે? ભારે છે. એટલે આપણને હવાને નીચલા સ્તરમાં જ જોવા મળે, પછી ઉપર એ જોવા મળતો નથી. એટલે જ્યારે 130 કિલોમીટરની ઊંચાઈ પછીના વાતાવરણમાં હાઇડ્રોજન અને હિલિયમ, આ યાદ રાખવાનું, 130 કિલોમીટર ઊંચાઈ પછીના વાતાવરણમાં કયા વાયુઓ? હાઇડ્રોજન અને હિલિયમ વાયુનું પ્રમાણ આપણને વધુ જોવા મળે. મિત્રો, ચાલો આપણે કોષ્ટકમાં જે ટકાવારી આપી છે તે હવે જોઈએ. તો જુઓ, મેં તમને અત્યારે વાત કરી એ પ્રમાણે આ છે નાઇટ્રોજન વાયુનું પ્રમાણ 78.03%. ત્યાર પછી જુઓ, ઓક્સિજન વાયુનું પ્રમાણ કેટલું છે? 20.99%. આ ઓક્સિજન વાયુનું પ્રમાણ 20.99. ત્યાર પછી જુઓ મિત્રો, ઓર્ગન વાયુનું પ્રમાણ 0.94%. તમે અહીં જોઈ શકો છો, હાર્યું. ત્યાર પછી જુઓ, કાર્બન ડાયોક્સાઇડ 0.03, અહીં આ કાર્બન ડાયોક્સાઇડ. ત્યાર પછી જુઓ, અન્ય વાયુઓ 0.01%, એ અહીં. એટલે આ રીતે વાતાવરણમાં રહેલા વાયુઓની આપણે પ્રમાણ જોયું ટકાવારી સાથે. ત્યાર પછી આગળ વાત કરીએ મિત્રો, વાતાવરણની સ્તર રચના. તો સમજીએ આપણે, વાતાવરણની પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતા એ આપણને ખબર જ છે મિત્રો, તાપમાન અને વાયુઓની સંરચનામાં થતા ફેરફારને આધારે અલગ અલગ આવરણ કે સ્તરમાં વિભાજિત કરવામાં આવ્યા છે. હવે આ યાદ રાખવાનું કે વાતાવરણની પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતા તાપમાન અને વાયુઓની સંરચનામાં થતા ફેરફાર, કયા ફેરફારને આધારે? તાપમાન અને વાયુઓની સંરચનામાં થતા ફેરફારને આધારે અલગ અલગ આવરણ કે સ્તરમાં વિભાજિત કરવામાં આવ્યા છે. હવે આ જે ફેરફારના આધારે તેના આપણે 4 પેટાવરણો પાડેલા છે જે આપણે અત્યારે અભ્યાસ કરવાના આવે. પહેલું ક્ષોભ આવરણ, બીજું સમતાપ આવરણ, ત્રીજું મધ્ય આવરણ અને ચોથું ઉષ્મા આવરણ. સમજાવ્યું મિત્રો કે આ તાપમાન અને વાયુઓની સંરચનામાં થતા ફેરફારને આધારે એના જે 4 પેટા આવરણો પાળેલા છે એ આ પ્રમાણે આપણે અત્યારે જોવાના: ક્ષોભ આવરણ, સમતાપ આવરણ, મધ્ય આવરણ અને ઉષ્મા આવરણ. ચાલો આપણે જોઈએ. એમાં સૌથી પહેલું છે ક્ષોભ આવરણ. પૃથ્વીને વીંટળાઈને આવેલા વાતાવરણના પ્રથમ આવરણને ક્ષોભ આવરણ કહે છે. યાદ રાખવાનું, ક્ષોભ આવરણ કોને કહે છે? તો પૃથ્વીને વીંટળાઈને આવેલા વાતાવરણના પ્રથમ આવરણને ક્ષોભ આવરણ કહે છે. જો તમને અહીં આકૃતિ આપેલી છે, અહીં તમને દર્શાવેલું છે, જો દેખાય ક્ષોભ આવરણ, ક્ષોભ સીમા આપેલી છે ને, એ ક્ષોભ આવરણ કહેવાય. તો
मित्रों, आपणुं जे आक्षोभ आवरण छे એ વિષુવવૃત્ત પર આશરે 16 કિલોમીટર સમશીતોષ્ણ કટિબંધ પ્રદેશોમાં 12 કિલોમીટર, ધ્રુવ પ્રદેશો ઉપર 8 કિલોમીટરની ઊંચાઈ સુધી ફેલાયેલું છે. ફરીથી રિપીટ કરીએ, ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર 16 કિલોમીટર, સમશીતોષ્ણ કટિબંધમાં આશરે 12 કિલોમીટર અને ધ્રુવો ઉપર આશરે 8 કિલોમીટરની ઊંચાઈ સુધી ફેલાયેલું જોવા મળે છે. અને ઋતુઓ મુજબ તેમાં ફેરફાર થતો જોવા મળે. આ આવરણ જીવસૃષ્ટિ માટે ખૂબ જ મહત્ત્વનું છે. આ વાતાવરણની અંદર આપણને જે બધા તોફાનો આવે છે ને, તોફાનો, અવાજના તરંગો, હવાની સંરચના, વીજળી, વરસાદ, વાદળો, આ બધાનો અનુભવ આપણને આ આવરણમાં થાય છે. સમજાય મિત્રો કે આ ક્ષોભ આવરણની અંદર આપણને તોફાનો, અવાજના તરંગો, હવાની સંરચના, વીજળી, વરસાદ, વાદળો, આ બધું આપણે આ ક્ષોભ આવરણની અંદર અનુભવી શકીએ છીએ. આ આવરણની અંદર પ્રતિ 1 કિલોમીટરની ઊંચાઈએ 6.5 અંશ સેલ્સિયસના દરે તાપમાન ઘટે છે. એટલે જેમ ઉપર જઈએ ને, 1 કિલોમીટરની ઊંચાઈ જેમ જેમ ઊંચા જતા જઈએ તેમ તેમ એમાં તાપમાનમાં શું થાય, ઘટાડો થતો જોવા મળે છે. હવે જે ઊંચાઈએ પહોંચતા તાપમાન ઘટતું અટકી જાય તે સીમાને ક્ષોભ સીમા કહે છે. જો ક્ષોભ સીમા કોને કહે છે, તો જે ઊંચાઈએ પહોંચતા તાપમાન ઘટતું અટકી જાય તે સીમાને ક્ષોભ સીમા કહે છે. જો તમને એ દર્શાવેલું છે આકૃતિમાં, જુઓ ક્ષોભ સીમા છે ને, આ ક્ષોભ સીમા એટલે શું, આપણે સમજી ગયા ને કે ભાઈ જે ઊંચાઈએ પહોંચતા તાપમાન ઘટતું અટકી જાય તે સીમાને ક્ષોભ સીમા કહે છે. ત્યાર પછી મિત્ર આગળ વાત કરીએ બીજું આવરણ, સમતાપ આવરણ. તો આ જે ક્ષોભ સીમા છે મિત્રો, આપણે અત્યારે વાત કરી ગયા, એ સીમાથી ઉપરનું જે આવરણ છે આ એને સમતાપ આવરણ કહેવાય. એટલે ક્ષોભ સીમાથી ઉપરના આવરણને સમતાપ આવરણ કહે છે. જે ક્ષોભ સીમાથી આશરે 50 કિલોમીટર સુધીની ઊંચાઈ સુધી વિસ્તરેલું છે. અહીં તમને દર્શાવેલું છે, જુઓ છે ને, આ સમતાપ આવરણ આ ક્ષોભ સીમાથી અહીં 50 કિલોમીટર સુધી વિસ્તરેલું જોવા મળે છે. ઊંચાઈની સાથે આ આવરણમાં તાપમાન વધે છે. જેમ ઊંચાઈ જાય તેમ તાપમાનમાં શું થાય, વધારો થાય. આ આવરણમાં ઋતુઓ, વાદળ, વરસાદ, ચક્રવાત વગેરે જોવા મળતા નથી. આપણને આવરણમાં આવું કોઈ ઋતુ, વાદળ, વરસાદ, ચક્રવાતનો અનુભવ થતો નથી. અહીં જે હવા છે એ સ્વચ્છ અને પાતળી હોય છે. અહીં હવા કેવી હોય, સ્વચ્છ અને પાતળી, જેથી તમે જોઈ શકો આ જે જેટ વિમાનો છે એ કોઈ પણ જાતના ઓછા અવરોધ વગર અને ઝડપથી ઉડી શકે. આ સમતાપ આવરણમાં જેટ વિમાનો ઓછા અવરોધે ઝડપથી ઉડી શકે. ચિત્રમાં તમે જોઈ શકો આ આવરણમાં આશરે 15 થી 35 કિલોમીટરની ઊંચાઈ ઓઝન વાયુ તમને દર્શાવ્યું છે. જુઓ છે ને, આ આવરણમાં આશરે 15 થી 35 કિલોમીટરની ઊંચાઈ આપણને કયો વાયુ, ઓઝન વાયુનું પ્રમાણ વધારેમાં વધારે જોવા મળે છે. હવે આપણને ખબર છે આ ઓઝન વાયુનું શું કામ છે મિત્રો. આ ઓઝન વાયુ સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણોનું શોષણ કરે છે અને પૃથ્વીને પ્રચંડ ગરમીથી બચાવે છે. ઓઝન વાયુ શું કામ કરે છે, સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણોનું શોષણ કરે છે અને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે. ત્યાર પછી જુઓ મિત્રો, મધ્ય આવરણ. સમતાપ આવરણની ઉપર આશરે 80 કિલોમીટરની ઊંચાઈ સુધીના વાતાવરણના ભાગને મધ્ય આવરણ કહે છે. જુઓ એ ચિત્રમાં, જુઓ આ આપણું સમતાપ આવરણ જે આપણે વાત કરી ગયા, આ ઊંચાઈ ઉપર જતા જઈએ આપણે
કેટલા કિલોમીટરની વાત કરીએ આપણે, આશરે 80 કિલોમીટર. આ મધ્ય આવરણ તમે જોઈ શકો છો આકૃતિમાં છે ને, એટલે સમતાપ આવરણથી આશરે 80 કિલોમીટરની ઊંચાઈ સુધી આપણું મધ્ય આવરણ વિસ્તરેલું છે. જેમ જેમ ઊંચાઈ ઉપર જઈએ ને મિત્રો, તેમ મધ્ય આવરણમાં તાપમાન ઘટતું જાય છે. કેવું થતું જાય છે? ઘટતું જાય છે. ત્યાર પછી ચોથું આવરણ, ઉષ્મા આવરણ. તો મધ્યાવરણની ઉપર આ આવરણ આવેલું છે. 80 કિલોમીટરથી શરૂ કરીને જ્યાં વાતાવરણ પૂરું થાય ત્યાં સુધી આ આવરણ વિસ્તરેલું છે. તો જો મિત્રો, અહીં આપણે આકૃતિમાં જોઈ શકીએ છે ને, આ આપણું મધ્ય આવરણ અહીં જે આ છે, આ 80 કિલોમીટરથી શરૂ કરીને આપણું વાતાવરણ જ્યાં અહીં પૂરું થાય ત્યાં સુધી આ આવરણ વિસ્તરેલું છે. એટલે મધ્ય આવરણથી ઉપરનું આવરણ જ્યાં વાતાવરણ પૂર્ણ થાય તેને આપણે બરાબર મધ્ય આવરણ, ઉષ્મા આવરણ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, અહીં હવા અતિશય પાતળી હોય છે, અતિશય પાતળી, અને જેમ જેમ ઊંચાઈ જઈએ ને તેમ તેમ તાપમાન વધતું જ જાય છે. તાપમાનમાં શું થતું જાય? વધારો થતો જાય છે. એટલે આ આવરણને બે પેટા વિભાગમાં વહેંચવામાં આવ્યું છે. ઉષ્મા આવરણને, ઉષ્મા આવરણને બે પેટા વિભાગમાં વહેંચવામાં આવ્યું છે, આયના આવરણ અને બાહ્ય આવરણ. આ આયના આવરણમાંથી રેડિયો તરંગોનું પરાવર્તન થાય છે. આયના આવરણમાંથી રેડિયો તરંગોનું પરાવર્તન થાય છે. આપણે જે ટીવી જોઈએ છીએ, રેડિયો સાંભળીએ છીએ, એટલે ટીવી રેડિયોના પ્રસારણ, ઇન્ટરનેટનો લાભ, આપણે જે ઇન્ટરનેટ વાપરીએ છીએ ને, આ બધો લાભ આ આવરણને આભારી છે. એટલે યાદ રાખવાનું કે ટીવી રેડિયોના પ્રસારણ, ઇન્ટરનેટનો લાભ આપણને આ આવરણને આભારી છે. આ આયના આવરણની ઉપરના આવરણને બાહ્ય આવરણ કહે છે, જે આપણે આકૃતિમાં જોઈ ગયા છે ને. અહીં આ બાહ્ય આવરણ. તો મિત્રો, આપણે વાત કરી ગયા વાતાવરણની સ્તરચનાની વાત કરી, એમાં આપણે જોયા એના ચાર પ્રકારો, ક્ષોભ આવરણ, સમતાપ આવરણ, મધ્ય આવરણ અને ઉષ્મા આવરણ. ત્યાર પછી આપેલું છે હવામાન. તો જોઈએ આપણે હવામાન એટલે શું, હવામાનની વ્યાખ્યા. કે હવામાન એટલે ટૂંકા સમયગાળાની વાતાવરણની સરેરાશ પરિસ્થિતિ. કોને કહેવાય હવામાન? હવામાન એટલે ટૂંકા સમયગાળાની વાતાવરણની સરેરાશ પરિસ્થિતિ. કોઈપણ સ્થળ, પ્રદેશનું હવામાન, તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ, ધુમ્મસ કે વાદળોના આધારે એ નક્કી થાય છે. આપણે જાણીએ છીએ મિત્રો, હવામાન એ સવાર, બપોર અને સાંજ કે રાત્રિનું અલગ અલગ હોય છે, એકસરખું હોતું નથી. સવારનું, બપોરનું, સાંજનું, રાત્રિનું આખું જે હવામાન છે અલગ અલગ હોય છે. અને આપણે એનો અનુભવ કરીએ પણ છીએ, એમ સવારે ઠંડી લાગે, બપોરે ગરમી લાગે, રાત્રે ફરી ઠંડી લાગે, એ અનુભવ આપણે કરીએ છીએ ને. એટલે એ દરેક સમયનું હવામાન અલગ અલગ હોય. મિત્રો, આ હવામાન વાતાવરણની ટૂંકા ગાળાની પરિસ્થિતિ હોય એટલે એમાં સમયાંતરે ફેરફાર થતો રહે છે. જેમ કે મેં તમને અત્યારે વાત કરી, તેમ સવારે શું થાય? ઠંડીનો અનુભવ થાય, બપોરે ગરમીનો અનુભવ થાય, સાંજે વરસાદ પડવો જેવી પરિસ્થિતિ પણ થાય. આવું હવામાન શક્ય હોઈ શકે. મિત્રો, હવામાનથી આપણું જીવન અને આપણી પ્રવૃત્તિઓ પ્રભાવિત થતી હોય છે, આપણને ખબર છે, એની અસર થતી હોય છે આપણા ઉપર. આપણે ત્યાં દેશનું હવામાન જે ખાતું છે, એ હવામાનના સમાચાર, હવામાનના નકશા દ્વારા આપણને માહિતી આપતું હોય છે. અહીં આપણા ભારતની સરસ માહિતી આપેલી છે, જાણવા જોઈએ. આપણે જોઈએ આપણા હવામાન ખાતાની કચેરીની વાત કરેલી છે. તો ભારતના હવામાન ખાતાની મુખ્ય કચેરી દિલ્હીમાં આવેલી છે. યાદ રાખજો, ભારતના હવામાન ખાતાની મુખ્ય કચેરી ક્યાં આવેલી છે? દિલ્હીમાં. તેને IMD કહેવાય છે. શું કહેવાય છે? IMD. IMD એટલે ઇન્ડિયન મટીરિયોલોજી ડિપાર્ટમેન્ટ તરીકે એને ઓળખવામાં આવે છે. ભારતના જુદા જુદા 101 સ્થળો ઉપર
लगभग 100 जेटला स्थलों पर अवलोकन केन्द्रों अने भारत अने एंटार्क्टिका में पण आवा आपणा अवलोकन केन्द्र जोवा मळे छे। भारतना 4 प्रादेशिक स्थलों मुंबई, कलकत्ता, नागपुर अने पुणे में अपने प्रादेशिक केन्द्र पण जोवा मळे छे। त्यार पछी वात करीए आपणे आबोहवानी, आबोहवा एटले शुं, तो एनी व्याख्या जोईशुं। सामान्य रीते कोई प्रदेशनी 35 के तेथी वधु वर्षोनी सरेराश हवामानी स्थिति एटले आबोहवा। आबोहवा एटले शुं एनी व्याख्या के सामान्य रीते कोई प्रदेशनी 35 के तेथी वधु वर्षोनी सरेराश हवामानी स्थिति एटले आबोहवा। आबोहवा स्थानिक परिस्थिति कई कई, जेम के तापमान, भेज, वरसाद, हवानु दबाण, धुम्मस, स्थानिक परिस्थिति कहेवाय। तापमान, भेज, वरसाद, हवानु दबाण, धुम्मस, आ बधी बाबतोने ध्यानमां राखीने नक्की करवामां आवे छे। आपणे जाणीए छीए मित्रो के आबोहवा जे તે પ્રદેશની સજીવ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ અને માનવ જીવન તથા એની પ્રવૃત્તિઓ પર અસર કરે છે, જેના વિશે આપણે હવે પછીના મુદ્દામાં અભ્યાસ પણ કરવાના છીએ વિસ્તારથી, ત્યારે આપણે વધુ વિગતેથી જોઈશું। એટલે આબોહવા જે તે પ્રદેશની સજીવ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ, માનવ જીવન અને એની પ્રવૃત્તિઓ પર સીધી અસર કરે છે। ત્યાર પછી મુદ્દો છે મિત્રો જુઓ તાપમાન। તો હવામાં રહેલ ગરમીની સપાટીને તાપમાન કહે છે। તાપમાન એટલે શું? તો હવામાં રહેલ ગરમીની સપાટીને તાપમાન કહે છે। હવે આપણે જાણીએ છીએ મિત્રો કે વાતાવરણના તાપમાનમાં દિવસ અને રાત્રિ દરમિયાન ફેરફાર હોય છે। દિવસ અને રાત્રિનું તાપમાન એક સરખું હોતું નથી, બંનેમાં શું હોય? ફેરફાર, દિવસનું તાપમાન અને રાત્રિનું તાપમાન। તાપમાન આપણે ઋતુઓ પ્રમાણે બદલાતું જોવા મળે, શિયાળો, ઉનાળો, ચોમાસું, દરેક ઋતુનું તાપમાન અલગ અલગ હોય છે, એ ઋતુઓ પ્રમાણે બદલાય છે। આપણને ખબર છે કે શિયાળા કરતાં ઉનાળાનું તાપમાન વધારે હોય, ઉનાળામાં ગરમી વધારે હોય, શિયાળામાં ઠંડક હોય એટલે તાપમાન ઓછું હોય, ઉનાળામાં પુષ્કળ ગરમી પડે એટલે તાપમાન વધારે હોય છે। એટલે સૂર્યાઘાત એ તાપમાનના વિતરણને અસર કરતું મહત્ત્વનું પરિબળ છે, આપણે જાણીએ છીએ। સૂર્યાઘાતનું પ્રમાણ વિષુવવૃત્તીય ધ્રુવ તરફ ઘટે છે, આ કારણે ધ્રુવ પ્રદેશો બરફથી ઢંકાયેલા હોય છે, એ બાજુ એનું પ્રમાણ ઓછું અનુભવાય છે। જો પૃથ્વી પર તાપમાન વધી જાય તો આપણને ખબર છે શું થાય, જો પૃથ્વી પર તાપમાન વધી જાય તો ખેતી પાકો ઉગી નહીં શકે, ખેતી પાકો ન ઉગે તો આપણે અનાજ પકવી ન શકીએ, આપણે ખાઈએ શું? એટલે તાપમાન ખૂબ વધી જાય તો ખેતી પાક ઉગી શકે નહીં, બળી જાય। શહેરોમાં આપણને ખબર છે ગામડા કરતાં શહેરનું તાપમાન વધારે હોય, ગામડાઓમાં ઓછી ગરમી અનુભવાય, શહેરમાં વધારે અનુભવાય, ગામડા કરતાં શહેરનું તાપમાન વધારે કેમ છે? એનું આપણને કારણ ખબર છે, તો શું કારણ છે? તો કે એની પાકી સડકો અને સિમેન્ટ પરથી બનાવેલા બાંધકામો, અહીં મોટેભાગે બધું પાકી સડકો જોવા મળે, જ્યાં જુઓ ત્યાં તમે એવું બધું જમીન ઉપર બ્લોક બેસાડેલા હોય, પાકા રસ્તા જ હોય, સિમેન્ટ પરથી કરેલી બધી વિવિધ ઇમારતો અને બાંધકામ છે, એટલે અહીં આપણને ગરમી વધારે અનુભવાય, જ્યારે ગામડામાં ઓછી અનુભવાય। તો આપણે આ વાત કરી મિત્રો તાપમાનની, ત્યાર પછી વાત કરવાના છે આપણે વાતાવરણનું દબાણ, જેના વિશે હવે આપણે હવે પછીના મુદ્દામાં જોઈશું। ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને વંદે માતરમ, જય હિન્દ, જય ભારત।